ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે। આજના મુખ્ય સમાચાર જોઈએ પહેલાં તમે ચેનલ પર નવા હો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે દરરોજના આવા મુખ્ય સમાચાર અમે તમારા સુધી પહોંચાડતા રહીશું। જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય એમનો ખૂબ ખૂબ આભાર। સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે। પીએમ મોદી પહોંચ્યા અમેરિકા। વોશિંગ્ટનમાં પીએમ મોદીનું ઉષ્માભર્યું સ્વાગત। વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની 3 દિવસીય મુલાકાત માટે ગુરુવારે વહેલી સવારે અમેરિકા પહોંચ્યા હતા, ત્યારે તેમના સ્વાગત માટે અનેક લોકો એકત્રિત થયા હતા। અમેરિકામાં પહોંચ્યા બાદ પ્રધાનમંત્રી મોદીનું સંબોધન। ગ્લોબલ કોવિડ સમિટમાં પીએમ મોદીનો સંદેશ। મહામારીમાં 150થી વધારે દેશોને ભારતે કરી છે મદદ। ગુજરાત સરકારે 2 મંત્રીને સોંપી મોટી જવાબદારી। ગુજરાત સરકારની ગઈકાલે કેબિનેટ બેઠક યોજાઈ હતી, જેમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે। ગુજરાતના 2 મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી અને જીતુ વાઘાણીને સરકારના પ્રવક્તા બનાવવામાં આવ્યા છે। બેંક કરી રહી છે મોટા ફેરફાર। એચડીએફસી બેંકે જાહેર કર્યું ખાસ નોટિફિકેશન। 1 ઓક્ટોબર 2021થી ઓટો ડેબિટ નિયમને લઈને ફેરફાર કરવામાં આવી રહ્યો છે। નવા નિયમને આધારે ઓટો બિલર હોવા છતાં બેંક તમને પહેલાં મેસેજ કરશે અને પછી ગ્રાહકોની સહમતિ બાદ ટ્રાન્ઝેક્શનને પૂરા કરાશે। સરળ શબ્દમાં કહીએ તો ઓટો ડેબિટથી પહેલાં મેસેજ કરીને મંજૂરી લઈ શકાશે।